પર્વમાં મહાપર્વ એટલે દિવાળી. સામાન્ય રીતે દિવાળી એટલે રંગ બેરંગી અને ધૂમ ધડાકા વાળા ફટાકડા ફોડવાનો ઉત્સવ. જો કે કોરોનાના બે વર્ષમાં દિવાળી પર્વને હર્ષોલ્લાસ ભેર નહીં ઉજવી શકનાર લોકોએ આ વર્ષે ઉત્સાહભેર દિવાળી પર્વ ઉજવવાનું મન બનાવ્યું છે, જેને લઈને અત્યારથી જ ફટાકડા બજારમાં તેજી જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં ફટાકડાના વેપારમાં ખૂબ જ જાણીતા એવા ભિલાડલા લક્ષ્મી જનરલ સ્ટોરના પ્રોપ્રાઇટર નરેશકુમાર શાહની ત્યાં અત્યારથી જ વલસાડ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી તેમજ વાપી વલસાડ ઉમરગામ શહેરમાંથી મોટી સંખ્યામાં લોકો ફટાકડાની ખરીદી કરવા આવી રહ્યા છે. સા પહેલા જ ફટાકડા ખરીદવા આવતા ગ્રાહકોને જોતા નરેશ શાહે જણાવ્યું હતું કે કોરોના કાળના બે વર્ષ બાદ આ વર્ષે સારી ઘરાકી જોવા મળી રહી છે, પરંતુ તમિલનાડુના શિવાકાશી અને રાજકોટ અમદાવાદ જેવા શહેરોમાંથી આવતા ફટાકડામાં 30-40% જેટલો ભાવ વધારો ગ્રાહકોના બજેટને ખોરવી રહ્યો છે. દર વર્ષની સરખામણી આ વર્ષે કેમિકલના લેબરમાં પેપરમાં ભાવ વધારો થતા ફટાકડાના ભાવ પણ વધારો થયો છે. એટલે કોરોના કાળના બે વર્ષ બાદ લોકોમાં દિવાળી પર્વ મનાવવાનો ઉત્સાહ જરૂર છે, પરંતુ ભાવ વધારો હોય ખરીદી પર વેપારીઓનો નફો સીમિત થયો છે. નરેશકુમાર છોગમલ શાહ, ભિલાડ લક્ષ્મી જનરલ સ્ટોરના પ્રોપ્રાઇટર. બરાબર છે, બે વર્ષના કોરોના કાળમાં પબ્લિક છે એ થોડી શાંત રહી હતી, હવે એમને ઉત્સાહ છે દિવાળીમાં, દિવાળીનો મહોત્સવ મનાવવામાં, અને થોડા ઉત્સાહ છે, પણ ઉત્સાહમાં થોડી બ્રેક લાગે એવા સમાચારો પણ છે કે ગવર્મેન્ટે અમુક કેમિકલો બેન કરેલા છે ગ્રીન ફટાકડાના હિસાબે, એટલે થોડો માલની સપ્લાય પણ ઓછી છે, વરસાદના લીધે પણ માલ ઓછો બન્યો છે, એટલે એ બધા ફેક્ટર જોતા સરેરાશ જેવું થાય છે. એમ ભાવમાં 30-40% ભાવ વધારો છે, કારણ કે બધા કેમિકલોના ભાવ વધ્યા છે, પેપરનો પણ ભાવ વધ્યો છે અને લેબરનો પણ ભાવ વધ્યો છે, એના હિસાબે 30-40% ભાવ ફરક છે. ઘરાક લોકલના ઘરાક આવે, થોડાક આજુબાજુના પણ ઘરાકો આવે છે. મારું નામ હરીશભાઈ ગોહિલ, હું વલસાડથી આવું છું. ખાસ કરીને વલસાડથી તમે અહીંયા ભિલાડમાં ફટાકડા લેવા માટે આવ્યા છો, શું કારણ છે અને જે વેરાયટી છે એને ધ્યાનમાં રાખીને કઈ વેરાયટી તમે ખરીદી રહ્યા છો, અને આ વખતના ધ્યાનમાં જે બજેટ પણ હોવું જોઈએ તો બજેટ પણ કઈ રીતનું છે? જી, દર વર્ષે જનરલી રેગ્યુલર અમે લેવા માટે આવતા હોય છે, પણ અહીંયા એક વસ્તુ છે કે થોડોક માલ ફ્રેશ મળે છે અને ભાવના બજારમાં બી થોડુંક રિઝનેબલ છે, અને બીજું કે અહીંયા જનરલી જે વસ્તુ અવેલેબલ જોઈએ બધી અવેલેબલ મળી રહી છે અહીંયા, અને અમને સંતોષ મળે છે, ગ્રાહકને મેઇન સંતોષ મળે છે અહીંયા, વસ્તુ સારી રહે છે. અમે સુત્રી બોમ્બ તારા કોઠી છે, અને જનરલી બીજા બાળકો માટેની વ્યક્તિઓ જે આપણી છે એ બધી વસ્તુઓ ખાસ લેતા હોઈએ છીએ. એમ જનરલી બાળકો છોકરાઓ માટે જ હોય છે, માટે ફટાકડા હોય, નાના બોમ્બ હોય, તારા, ગોન ચકડી, કોઠી, એ બધી વસ્તુ પર હોય, દોરી નમકરણ એ રાખીએ છીએ. થોડું ફરક તો છે, થોડો ડિફરન્સ તો છે, થોડો વધારો પણ લાગે છે, પણ છતાં પણ હવે રેગ્યુલર કરતાં થોડું બજેટમાં બી એમ તેમ હોય, પણ ચગાવીને છોકરાઓ માટે કરવું પડે છે, જે કરતા રહેવું પડે છે. ચોક્કસ, જે બે વર્ષથી જે બધા જે ખરેખર છૂટથી જો નહોતા મળી શકતા હતા, પણ એ ખરેખર હવે દિલથી થોડો ગમે તેમ કરીને પણ પરિવાર સાથે આનંદમાં રહેવાનો પ્રયત્ન કરે છે, અને ઉત્સવ બધા જ બહુ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. ધીરે ધીરે હિન્દુ પર્વ બહુ સારી રીતે ઉજવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.